Welcome guys, myself is Himanshu khanapara. We are studying our B.sc Sem 1 physics subject. So now we are start our fifth unit, which is the elasticity, right? The first of thing is what is the elasticity and their usage in our routine life. તો આપણા આજે જે ઇલાસ્ટિસિટી છે તેનો આપણે આમાં સ્ટડી કરવાનો છે. તો આપણે એમાં જે બાર તમને ફિગર જોવા મળે છે તેના ઉપરથી તમને અંદાજ આવી ગયો છે કે આ ઇલાસ્ટિસિટી એટલે શું, રાઈટ? તો આમાં એક રબરનો આપણે ખેંચવામાં આવે છે અને એના ઉપરથી આપણે બેઝિક ઇન્ફોર્મેશન કરી શકીએ કે આપણે એમાં જે ઇલાસ્ટિસિટી છે તેમાં કંઈક આડાવડી ખેંચવાની વાત છે, રાઈટ? અથવા તેને બહારથી ખેંચાણ બળ લગાડવાની વાત આમાં કંઈક ઇલાસ્ટિસિટીમાં આવશે. ઓકે, તો આપણે આગળ જોઈએ આ ઇલાસ્ટિસિટી એટલે શું અને એનો કઈ રીતે આપણે એનો પેરામીટર આપણે છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ. ઓકે, તો આ બધી વાત છે આપણે ઇલાસ્ટિસિટીમાં કરવાની. ઓકે, લેટ્સ વી સ્ટાર્ટ અવર new unit which is the elasticity. So first of all we start our introduction, which is the here we know that if the distance between any two molecules of a body always remain fixed, then the body is called the rigid body. એટલે કે જ્યારે પણ આપણને કોઈ પણ મટીરિયલ છે તેમાં આપણને મોલેક્યુલ્સ રહેલા હોય છે. બધા મટીરિયલમાં આપણને પોતાના મોલેક્યુલ્સની ગોઠવણી થયેલી હોય છે. હવે જ્યારે આપણે કોઈ પણ મટીરિયલના મોલેક્યુલ છે એમાં કોઈ ચેન્જ જ ના આવે, એટલે કે એનું જે ડિસ્ટન્સ છે એ ફિક્સ્ડ રહે, એમાં કોઈ ચેન્જ ના આવે. બે મોલેક્યુલ વચ્ચે આપણને જે ડિસ્ટન્સ હોય છે તે ફિક્સ હોય તો આપણને આવા જે બોડી મળે છે. એટલે કે આવા જે આપણે એટમથી આપણે જે કોઈ પણ આપણે મળે છે, જે આપણે પીસ મળે છે તેમને આપણે રિજિડ બોડી કહીશું. બટ ઇન પ્રેક્ટિસ નો બોડી ફૂલફિલ ધીસ કન્ડિશન. એટલે કે પ્રેક્ટિકલી આ જોવામાં આવે તો કોઈ એવું મટીરિયલ નથી જે આપણે રિજિડ બોડી તરીકે વર્તતું હોય. એમાં કોઈના કોઈ એવી પેરામીટર છે કે જેના કારણે તેના મોલેક્યુલનું જે ડિસ્ટન્સ છે એમાં ચેન્જ આવે છે. સો વેન ધ એક્સટર્નલ ફોર્સ ઇઝ એપ્લાઇડ ઓન સચ બોડીઝ ઇટ મે ડિફોર્મ. એટલે કે જ્યારે બહારથી આપણે કોઈ એના ઉપર એનર્જી અથવા તો ફોર્સ લગાડવામાં આવે તો તે છે એ ડિસ્ટ્રોય થઈ જાય છે અથવા તો એને જે આપણું મોલિક્યુલની જે ડિસ્ટન્સ છે તેમાં ચેન્જ આવી જાય છે. તો આપણે એમાં તે રિજિડ બોડી મળતું નથી, રાઈટ? તો આપણે રિજિડ બોડી છે એ પ્રેક્ટિકલી શક્ય અત્યારે નથી. તો એ આપણને જે રિજિડ બોડીનું જે કન્સેપ્ટ છે તે આપણે અત્યારે પ્રેક્ટિકલી આપણે નથી મળ્યું. તો આપણને જે અત્યારે નોર્મલી જે કન્ડિશન મળે છે તેમાં બધામાં કોઈ પણ મટીરિયલ હોય, પછી એ લોખંડ હોય કે રબર, બંનેમાં આપણને છે એ ઇલાસ્ટિસિટી જોવા મળે છે, રાઈટ? તો આપણને એમાં કોઈમાં વધારે ઇલાસ્ટિસિટી જોવા મળે, કોઈમાં ઓછી જોવા મળે, તેમાં ડિફરન્સ હોઈ શકે છે. પણ આપણને બધામાં એના મોલિક્યુલ્સની જે આપણે ડિસ્ટન્સ છે તેમાં આપણે કોઈ પણ ગમે બહારથી થોડું વધારે બળ કોઈમાં લગાડવું પડે, કોઈમાં ઓછું બળ લગાડવું પડે, રાઈટ? તો આપણને જે બહારથી જે એક્સટર્નલ ફોર્સ લગાડવામાં આવે છે તેમાં આપણને ચેન્જ કરી તો એમાં આપણે જે આ મોલિક્યુલ્સનું ડિસ્ટન્સ છે એ પણ આમાં ચેન્જ કરી શકાય છે. When a body is deformed, an internal force developed which try to restore the body it is original shape. એટલે કે જે બોડી આપણે કન્ટિન્યુઅસ જ્યારે આપણે ફોર્સ લગાડીએ ત્યારે જેમાં જે એટમ્સના ડિસ્ટન્સમાં ડિફરન્સ આવે છે, ટુ એટમ્સના ડિસ્ટન્સમાં જે ડિફરન્સ આવે છે તે ડિફરન્સ પાછો જ્યારે આપણે ફોર્સ લઈ લઈએ ત્યારે તે પાછું જે ઓરિજિનલ શેપમાં જે શેપમાં હતું તે શેપમાં આપણે આવવાનો તે ટ્રાય કરે છે, રાઈટ? કોઈ પણ પછી મટીરિયલ હોય તે પાછો આવવાનો ટ્રાય કરે છે, પણ બધામાં એવું શક્ય નથી પાછું આવે, રાઈટ?
The extent to which the shape is regained on removal of the deformation force may vary from material to material. એટલે કે જે આપણે પાછો જે ઓરિજિનલ શેપમાં આવવાની જે પ્રોસેસ છે તેમાં આપણને જ્યારે આપણે કોઈ ફોર્સ આપણે જે બહારથી લગાડ્યો છે એ લઈ લઈએ તો પછી એ પાછા ઓરિજિનલ જે શેપ છે એમાં જ આવવા માટે બધા મટીરિયલ ટ્રાય કરે છે. પણ આ બધા મટીરિયલની જે આ પાછા ઓરિજિનલ શેપ ગેઇન કરવાની જે પ્રોસેસ તેમાં ડિફરન્સ હોઈ શકે છે. કોઈમાં ઓરિજિનલ પાછું જેવું હોય એવું જ આપણને મટીરિયલ જોવા મળે છે. જેમ કે આપણે રબર બેન્ડ જેમાં આપણે ખેંચી અને પાછું મૂકી દઈએ તે પાછું હોય એવું શેપમાં અને સાઇઝમાં આવી જાય છે. જ્યારે આપણે લોખંડના કોઈ પ્લેટ હોય તેને આપણે ખેંચી અને મૂકી દઈએ તે પાછી આપણને હોય એવા શેપમાં આપણને આવતી નથી. આ બધા મટીરિયલમાં અલગ અલગ છે. એની પ્રોપર્ટીઝ એના બધામાં સેમ નથી. બધામાં ઇલાસ્ટિસિટીની જે પ્રોપર્ટી છે એ બધા મટીરિયલ ટુ મટીરિયલ અલગ આવે છે. ધ પ્રોપર્ટી ટુ રિસ્ટોર ધ ઓરિજિનલ શેપ ઓર ઓપોઝ ધ ડિફોર્મેશન ઇઝ કોલ્ડ ધ ઇલાસ્ટિસિટી. એટલે કે જે આપણને આ પાછું રિસ્ટોર થવાની જે ઓરિજિનલ શેપમાં રિસ્ટોર થવાની જે કેપેસિટી છે તેને આપણે ઇલાસ્ટિસિટી તરીકે ઓળખીએ છીએ. If a body completely regains its original shape and size on the removal of deforming forces is called the perfectly elastic body. એટલે કે જ્યારે આપણે બહારથી કોઈ ફોર્સ લગાડ્યો છે, ધારો કે આપણે કોઈ રબર બેન્ડ ઉપર તેને બંને સાઈડથી આપણે ખેંચવામાં આવે છે, તો જ્યારે આપણે રબર બેન્ડને પાછું એના ઉપરથી એનર્જી અથવા તો ફોર્સ જે આપણે લગાડ્યું છે એ આપણે રિમૂવ કરી લઈએ તો તે પાછા મૂળ સ્થાન પર આવી જાય છે. તો કે ઓરિજિનલ જે શેપ છે એ ગેઇન કરે છે. પણ એનું અમુક લિમિટેશનમાં જો આપણે એના ઉપર ફોર્સ લગાડ્યો હોય તો તે બ્રેક થઈ જાય છે. તો આપણને જો આ પાછું આપણને જે ઓરિજિનલ શેપમાં આપણને કોઈ પણ મટીરિયલ મળે છે તો એને આપણે પરફેક્ટલી ઇલાસ્ટિક બોડી કહીએ છીએ. ઇફ અ બોડી રિમેન ઇન deformed state and does not regain its original shape, that all the removing the deforming forces is called the perfectly inelastic or a plastic body. Right? તો જે આપણને બોડીમાં આપણને જે ફોર્સ લગાડ્યો છે એ રિમૂવ કરી લીધા પછી પણ તેમાં જો કોઈ શેપનો પાછું હોય ઓરિજિનલ શેપમાં ના આવે તો તેને આપણે પ્લાસ્ટિક બોડી અથવા તો ઇનઇલાસ્ટિક બોડી આપણે કહીએ છીએ. તો ઓફન વેન ધ deforming forces are removed, the body particle regain the original shape. Such bodies are known as the partially elastic. એટલે કે જે આપણે અમુક જે શેપ છે એ પાછો આપણને રિગેઇન થાય છે પણ અમુક શેપ છે એ તે પરફેક્ટલી આપણને ગેઇન થતો નથી. તો તેવી આપણે જે મટીરિયલ છે તેને આપણે જે પ્રોસેસ થાય છે એને આપણે પરફેક્ટલી એને આપણે ઇલાસ્ટિક નહીં કહી શકીએ. તેના માટે આપણે પાર્શિયલ ઇલાસ્ટિક વર્ડ વાપરવાના છે. તો આપણને આ ડિફરન્સ ખાસ રહેવો જોઈએ. જેમાં આપણે રિગેઇન પાછું જે ઓરિજિનલ શેપ છે એ રિગેઇન થાય તો એને આપણે ઇલાસ્ટિક બોડી કહેવાય. જો એમાં પાછો એ શેપ પરફેક્ટલી રિગેઇન ના થાય તો તેને આપણે પાર્શિયલી ઇલાસ્ટિક કહેવાય. અને જો એમાં આપણને તે જે ઓરિજિનલ શેપ છે એ ગેઇન થાય જ નહીં તો તેને આપણે પ્લાસ્ટિક બોડી કહેવાય. આ મેઇન ત્રણ ડિફરન્સ છે આ ઇલાસ્ટિસિટીમાં. We know that the solid body is compressed of a large number of molecules of atom arranged in the regular pattern. એટલે કે જે આપણે સોલિડ મટીરિયલ છે કોઈ પણ એમાં આવી જાય એમાં આપણે મોસ્ટ ઓફલી જો એનો કન્સેપ્ટ જોવામાં આવે તો એના જે એટમ્સ છે એની જે એરેન્જમેન્ટ છે એ રેગ્યુલર પેટર્નમાં જોવા મળશે. જે રીતના એટમ ગોઠવાયેલો છે એ જ રીતે બધા એટમ ગોઠવાયેલા છે. તો each molecule is under the influence of force due to the neighboring molecule. એટલે કે જે મોલેક્યુલ છે એમાં આપણે જો બહારથી ફોર્સ લગાડીએ તો એક મોલેક્યુલને લાગશે તો એ બીજાને લગાડશે, બીજો ત્રીજાને લગાડશે. એટલે કે બધા જ જે મોલેક્યુલ છે એમાં આપણને આડાવડા નેબરિંગ ફોર્સ આપણને લાગશે. નેબરિંગ મોલેક્યુલ્સને આડાવડા ફોર્સ લાગશે.
The molecules of the body bind themselves such that it is find the stable equilibrium position, એટલે કે બધા એટમ ઉપર સરખું બળ લાગશે. When the deforming force is applied to a body, the molecule are displaced from their stable position. એટલે કે જ્યારે આપણે એનું માપ છે ફોર્સનું એ વધારી દઈએ તો એ આપણને જે ફોર્મેશન મળે છે તેમાં આપણને આ મોલિક્યુલનું છે એમાં ડિસ્પ્લેસમેન્ટ થયેલું જોવા મળશે, એટલે કે તે પોતાનું સ્થાન છે એ ગુમાવી દે, તેના કારણે આપણને જે આ સ્ટેબલ પોઝિશન છે એ મળતી નથી. Next, hence the intermolecular distance change and the restoring force start to action on a molecules, which drive them back to the original position, and thus the body regain the original shape and size. This is the similar to spring mass system. એટલે કે જે આપણને સ્પ્રિંગ આપણે કોઈ વજનમાં કાંટામાં આપણે એનો યુઝ થાય છે સ્પ્રિંગ સિસ્ટમ, રાઈટ, સ્પ્રિંગ માસ સિસ્ટમ. તેમાં જે આપણને ઓરિજિનલ પાછો જે શેપમાં હોય એ શેપમાં આવી જાય છે. આપણે આગળ જોયું છે વજન કાંટામાં પણ આપણને આ રીતે જોવા મળે છે. તે પાછો જેનો જે જેટલો સ્પ્રિંગ છે એ ખેંચાણી હોય એટલી જ પાછી એ ત્યાં જે સ્થાને હોય ત્યાં પાછી આવી જાય. તો આ રીતે આપણને એમાં ડિફરન્ટ મટીરિયલમાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ઇલાસ્ટિસિટી ઓર પ્લાસ્ટિસિટી આપણને જોવા મળે છે. If mass is displaced, the spring exert a resultant force which tries to bring the mass back to its normal position. એટલે કે જે પાછું છે એ આપણને પોતાના સ્થાન ઉપર પાછું આવી જાય. તો આપણને આમાં બે ટાઈપ આપવામાં આવ્યા છે. એ આપણને જે ઇલાસ્ટિસિટી છે એના આપણને બે ટાઈપ છે. એક તો સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેન, બે આપણને આમાં લાગે છે ફોર્સ. વન છે એ સ્ટ્રેસ છે અને બીજું છે એ સ્ટ્રેન છે. આગળ જે આ સ્ટ્રેસ અને શું અને સ્ટ્રેન એટલે શું. The body of the elasticity is concerned with how the bodies deform under action of pair of force. એટલે કે આ જે આપણે ઇલાસ્ટિસિટીનો જે સ્ટડી છે તેમાં આપણે આ બોડીને કઈ રીતે આપણે પેર છે એ ફોર્સ સહન કરી શકે, એટલે કે એ એબ્ઝોર્બ કરી શકે, તેના આપણે એમાં સ્ટડી કરવાનું છે. This can be studied by a two concept. One is the stress and one is the strain. આપણે જો સાદી લેંગ્વેજમાં કહીએ તો એને આપણે કેટલો તે ફોર્સ સહન કરી શકે છે, એટલે કે એ કેટલો ફોર્સ માટે કેપેબલ છે તેના માટે આપણે જે સ્ટ્રેસ અને સ્ટ્રેન આ બે પેરામીટરને એમાં યુઝ કરવાનો છે. The pair of the force acts in the opposite direction along the same line. Thus there is no resulting change in motion, but there is a resulting deformation or a change in the shape or size of the body. જો એને આપણે કોઈ પણ મટીરિયલ છે તેમાં આપણે એને ઓપોઝિટ ડિરેક્શનમાં એને આપણે એને ફોર્સ લગાડવામાં આવે તો એને આપણે જે કોઈ એમાં ડિફોર્મેશન આપણને નહીં જોવા મળે, રાઈટ, પણ તેના જે શેપ અને સાઇઝ છે એમાં આપણને ચેન્જ જોવા મળશે, રાઈટ. તો આમાં આપણે જે અલગ આપણે રબર બેન્ડમાં આપણે એક્ઝામ્પલ લીધું હતું તેમાં આપણને આ રીતે જોવા મળશે. તેની સાઇઝમાં આપણને અને એના શેપમાં આપણને ડિફરન્સ જોવા મળે છે. The strain is the relative change in the dimension of the body resulting from external forces. એટલે કે જે આપણને સ્ટ્રેન એટલે કે જે બહારથી આપણને ચેન્જ આવે છે બોડીમાં, જો એમાં ચેન્જ આવે તો આપણે એને સ્ટ્રેન આપણે એને કહી શકીએ છીએ. As a result of the deformation, internal force are set up and there is gives rise the stresses. એટલે કે જે આપણે ઇન્ટરનલ ફોર્સ છે તેના કારણે પણ આમાં સેટઅપ થવામાં હેલ્પ મળે છે, રાઈટ. If in many simple cases, these stresses are simply related to the external force
because when these two are in balance, the deformation will be maintained without further change. એટલે કે જો આપણે ઇન્ટરનલ ફોર્સ અને એક્સટર્નલ ફોર્સ જો બંને સેમ હોય તો એમાં કોઈ ડિફોર્મેશન આવતું નથી. તે બંને છે એ કોઈ એમાં વિધાઉટ કોઈ એની ચેન્જ તે આપણને મટીરિયલ છે એ રહેશે. Thus, the strain is the external force divided by the area over the which is force is applied, or the force per unit cross section area. તો આપણને જે પર્ટિક્યુલર સેક્શન એરિયામાં જેટલો ફોર્સ લાગે છે તેના એરિયાને આપણે એટલા સાથે ડિવાઈડ કરી દઈએ તો આપણે એને કેટલો સ્ટ્રેસ છે તે આપણે એમાં ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓકે, તો આ વાત હતી સ્ટ્રેસની. તો આ સ્ટ્રેસ છે એ કેટલા પ્રકારના હોય છે એના પણ આપણે એમાં અલગ અલગ ટાઈપ્સ એમાં આવે છે. કેટલા પ્રકારના આપણે સ્ટ્રેસ લાવી શકીએ. એમાં ફર્સ્ટ આવશે આપણે લોજીટ્યુડિનલ એન્ડ શિયરિંગ સ્ટ્રેસ. રાઈટ, તો આપણે ફર્સ્ટ જે સ્ટ્રેસ છે એના જે આપણે ચેન્જ જેમાં આવે છે તેને જે આપણે ફોર્સ લગાડીએ તેમાં જે બારથી આપણે જે શેપમાં ચેન્જ આવે તેના માટે આપણે લોજીટ્યુડિનલ એન્ડ શિયરિંગ સ્ટ્રેસ આપણે એમાં એનો ટાઈપ છે. ઓકે, તો ફર્સ્ટ આપણે જોવાનું છે લોજીટ્યુડિનલ એન્ડ શિયરિંગ સ્ટ્રેસ, અને પછી આવશે એમાં વોલ્યુમ સ્ટ્રેસ કઈ રીતે આવે છે. તો આ બંનેનો આપણે સ્ટડી કરવાનું છે. તો ફર્સ્ટ આપણે જોવાનું છે લોજીટ્યુડિનલ એન્ડ શિયરિંગ સ્ટ્રેસ. તો આમાં આપણે ફિગરમાં જોઈ શકો છો કે એમાં આપણે બધી સાઈડથી એમાં ફોર્સ લગાડવામાં આવે છે. એમાં જો એમાં ફોર્સ જે છે એ મોસ્ટ ઓફ અલગ અલગ ડિરેક્શનમાં છે. રાઈટ, એમાં પર્ટિક્યુલર ડિરેક્શનમાં નથી. જો આમાં કોઈ અંદરની સાઈડ ફોર્સ લાગે છે, કોઈ બહારની સાઈડ લાગે છે, કોઈને ડિફરન્ટ ડિરેક્શનમાં છે, કોઈ યુનિ ડિરેક્શન નથી, એટલે કોઈ એક સરખી ડિરેક્શનમાં આ ફોર્સ નથી લાગતો. તો કન્સિડર અ બોડી એક્ટ્સ અપોન અ સેવરલ ફોર્સિસ, એટલે ઘણા બધા પ્રકારના આપણા ફોર્સ એક જ બોડી ઉપર લાગે છે એવું આપણે ધારી લઈએ. The resultant of this is zero, so the body does not accelerate and remain at the reset. એટલે આપણને જે બોડી આપણને બધી બાજુથી જો આપણે ફોર્સ લગાડવામાં આવશે તો એમાં આપણને કોઈ ચેન્જ જોવા નહીં મળે, કારણ કે બધી બાજુથી જે ફોર્સ લાગે છે એની આડાવડી અસર છે એ કેન્સલ આઉટ થઈ જશે. તો આપણને એમાં કોઈ એસિલેશન પણ એમાં જોવા મળશે નહીં. બટ ધ બોડી ગેટ્સ ધ ડિફોર્મ્ડ એન્ડ ધ ઇન્ટરનલ ફોર્સિસ અપીયર, એટલે કે ઇન્ટરનલ ફોર્સના કારણે તેમાં જે બોડી છે એ ડિફોર્મ થવાની શક્યતા પણ વધી જાય. કન્સિડર ધ આર્બિટરી ક્રોસ સેક્શન, એટલે કે આર્બિટરી ક્રોસ સેક્શન મીન્સ આડછેદ. રાઈટ, આપણે સાદી ભાષામાં કહીએ તેને આડછેદ. તો આડો છેદ જે આપણે લીધેલો છે એમાં આપણે જો ફિગરમાં તો ડેલ્ટા એ આપેલું ઓફ અ બોડી ઇઝ શોન ઇન ફિગર. એટલે કે આપણને જે પેલી ફિગર છે એમાં જે ક્રોસ આપણને જે સર્કલ આપેલું છે તો એને આપણે એમાં આર્બિટરી ક્રોસ સેક્શન કહેવામાં આવે છે. These two parts of the body either side of delta A exert forces F and minus F. એટલે બંને બાજુ ફોર્સ લાગે છે. રાઈટ, એક બાજુ એફ છે બીજી બાજુ પણ એફ છે, પણ એમાં ડિરેક્શન ચેન્જ. તેમાં એક બાજુ આપણે પોઝિટિવ એફ આવશે અને એની ઓપોઝિટ સાઈડમાં નેગેટિવ એફ આવશે. તો ઓન ધ ઈચ અધર, એટલે કે જે બંને બાજુ જે આર્બિટરી ક્રોસ સેક્શન છે તેની બંને બાજુ આપણે એફ બળ લાગે છે તો આપણને બંનેની અસર છે એ કેન્સલ આઉટ થશે. ધીસ ઇન્ટરનલ ફોર્સિસ અપિયર ડ્યુ ટુ ધ ડિફોર્મેશન, જે આપણને બંને બાજુ આપણને ઇન્ટરનલ ફોર્સ લાગે છે તેના કારણે આ ડિફોર્મેશન થવાની જે શક્યતા છે એ વધી જાય. તો હવે એમાં આપણે આગળ જોઈએ તો એમાં the force F may be resolved in two components, F normal to delta A and F is the tangential to AA. રાઈટ, તો આપણને આમાં મોસ્ટ ઓફ ટુ ટાઈપના જે ફોર્સ લાગે છે, એક તો નોર્મલ ફોર્સ લાગે છે અને બીજો જે ટેન્જેન્ટિયલ ફોર્સ લાગે છે. તો thus the normal stress
or a longitudinal stress over the area is defined as the stress equals to Fn upon delta A, રાઈટ. જે આપણને ફોર્સ લાગે છે એ કેટલા એરિયામાં લાગે છે તેને આપણે સ્ટ્રેસ કહીએ છીએ. તો આ જ ડેફિનેશન આપણે અલગ પણ કહી શકીએ. ધ ટેન્જેન્શિયલ સ્ટ્રેસ ઓર શિયરિંગ સ્ટ્રેસ ઓવર ધ એરિયા ઇઝ ડિફાઇન્ડ એઝ ધ સ્ટ્રેસ ઇક્વલ્સ ટુ Fn upon delta A. Both equation આપણે ડેફિનેશન આર સેમ, રાઈટ. વર્ડ્સ એમાં ડિફરન્ટ એનો યુઝ થયો છે. ધ એમકેએસ યુનિટ ઇઝ ધ ન્યૂટન પર મીટર સ્ક્વેર એન્ડ સીજીએસ એકમ ઇઝ ધ ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર. બોથ યુનિટ્સ આર સેમ, બટ એના જે આપણે સિસ્ટમ જે ચેન્જ છે. એમકેએસ યુનિટમાં કઈ રીતે કહેવાય અને જે સીજીએસ એકમ છે યુનિટ છે એમાં એને કઈ રીતે આપણે કહી શકીએ. યુનિટ મીન્સ એકમ, જે આપણે ગુજરાતીમાં જો કહીએ તો એમાં એકમ એને યુનિટ આપણને કીધું છે. તો એમકેએસ યુનિટમાં આપણને કીધું હોય તો આપણે ન્યૂટન પર મીટર સ્ક્વેર આવશે, જ્યારે આપણે સીજીએસ યુનિટમાં આપણને ડાઇન પર સેન્ટીમીટર સ્ક્વેર આવશે. તો આ રીતે એને આપણે એની યુનિટ છે એ અલગ કરી શકીએ છીએ. આપણે આમાં બે સ્ટ્રેસ આપેલા છે, એક તો ટેન્શનસાઇલ સ્ટ્રેસ છે અને બીજું છે કમ્પ્રેસિવ સ્ટ્રેસ છે. તો આપણે ફર્સ્ટમાં જે જુઓ એમાં બંને બાજુ ફોર્સ ડિફરન્ટ ડિરેક્શનમાં છે ટેન્સાઇલ સ્ટ્રેસમાં, રાઈટ. જુઓ ફર્સ્ટ ફિગર તમે જુઓ તેમાં આપણને ખબર પડશે કે બંને જે ફોર્સ છે એ ડિફરન્ટ ડિરેક્શનમાં છે. જ્યારે કમ્પ્રેસિવ સ્ટ્રેસમાં બંને જે ફોર્સ છે એ ઓપોઝિટ ડિરેક્શન, બટ એક જ જે આપણે શેપ છે રાઉન્ડ શેપ એમાં બંને બાજુ ફોર્સ લગાડે છે, રાઈટ. એને આપણે કમ્પ્રેસિવ સ્ટ્રેસ કહીશું. એટલે કે બંને બાજુ ઓપોઝિટ પણ એક જ વસ્તુ પર લાગે છે. જ્યારે આપણે આ ફોર્સ છે એમાં જે એક વસ્તુ છે એને બંને બાજુ ખેંચાણ પર લાગે છે, રાઈટ. તો આ બંનેને આપણે જો ગુજરાતીમાં આપણે વર્ડ વાપરીએ તેને એકમાં ખેંચાણ બળ લાગે છે અને બીજામાં છે એ બંને બાજુથી ધક્કો લાગે છે. એટલે કે બંને બાજુથી ફોર્સ લાગે છે ઓપોઝિટ ડિરેક્શન. ઓકે. તો ધ લોન્જિટ્યુડિનલ સ્ટ્રેસ આર ટુ ટાઈપ્સ. વન ઇઝ ધ ટેન્સાઇલ સ્ટ્રેસ અને બીજું છે એ કમ્પ્રેસિવ સ્ટ્રેસ. ઓકે. When the two parts of the body on the two sides of a pull each other, figure the longitudinal stress is called the tensile stress. ફર્સ્ટમાં આપણે જોઈએ તો બંનેમાં ઓપોઝિટ ડિરેક્શનમાં જે ફોર્સ લાગે છે તેને આપણે ટેન્સાઇલ સ્ટ્રેસ કહીએ છીએ. સ્ટ્રેચિંગ ઓફ ધ વાયર બાય ટુ ઇક્વલ એન્ડ ઓપોઝિટ ફોર્સ. આ એનું એક્ઝામ્પલ છે કે આપણે એક વાયર લીધો એને આપણે બંને બાજુથી ખેંચીએ તો એને આપણે એના ઉપર જે ફોર્સ લાગે છે તેને આપણે ટેન્સાઇલ સ્ટ્રેસ કહીએ છીએ. ઇફ ધ રોડ ઇઝ પુશ્ડ એટ ટુ એન્ડ્સ બાય ટુ ઇક્વલ એન્ડ ઓપોઝિટ ફોર્સીસ. તે આપણે ફિગર 2માં આપેલું છે. બંને બાજુ જો આપણે એને ફોર્સ લગાડીએ તેને દબાવીએ તો આપણને જે આપણને ફોર્સ મળે છે તેને આપણે સ્ટ્રેસ મળે છે તેને આપણે કમ્પ્રેસિવ સ્ટ્રેસ કહીએ છીએ. The two part of the two side of delta A push each other. The longitudinal stress is called the compressive stress. When the area is not particularly specified, a cross section perpendicular to length is assumed. એટલે આમાં કોઈ પર્ટિક્યુલર ફોર્સ આમાં આપણને કીધો નથી, પરંતુ જે આપણને જે બંને બાજુ ફોર્સ લાગે છે જે ઓપોઝિટ ડિરેક્શનમાં અથવા તો બંનેની સેમ ડિરેક્શનમાં, પણ તે છે એ બંને ફોર્સ છે એ તેના પરપેન્ડિક્યુલર લાગે છે, જે આપણે એઝ્યુમ કરવાનું છે. તેમાં કોઈ બીજી ડિરેક્શનમાં ફોર્સ લાગતો નથી. બંનેમાં ઓપોઝિટ ડિરેક્શનમાં તે પરપેન્ડિક્યુલરમાં
તે ફોર્સ લાગે છે. આ ખાસ યાદ રાખવાનું છે. તો આમાં આપણે બે ટાઈપ જોઈએ તો એક તો લોન્જિટ્યુડિનલ સ્ટ્રેસ અને બીજું છે એ વોલ્યુમ સ્ટ્રેસ. વોલ્યુમ સ્ટ્રેસ એટલે આપણે જે વર્ડ છે એના ઉપરથી પણ આપણે એઝ્યુમ કરી શકીએ કે વોલ્યુમ સ્ટ્રેસ એટલે શું. તો કે કોઈ પણ એક વોલ્યુમ હોય એના ઉપર જે આપણને સ્ટ્રેસ લાગે છે તેને આપણે વોલ્યુમ સ્ટ્રેસ કહેવામાં આવે છે. પણ એમાં આપણને જે આ લોન્જિટ્યુડિનલ સ્ટ્રેસ હતું તેમાં આપણને ડિફરન્ટ ડિરેક્શનમાં ફોર્સ લાગતું હતું, જ્યારે પહેલાંમાં છે એ એક જ ડિરેક્શનમાં લાગે છે. જોઈએ આપણે આગળ કઈ રીતે છે. તો એ શોન ઇન ધ ફિગર, આગળ આપણે જોવાની છે એની ફિગર. વેન અ બોડી ઇઝ એક્ટ અપોન ધ by forces acting on entire surface of the body in such a way that the force at any point is normal to the surface and the magnitude of the force on the small surface area is proportional to the area. રાઈટ. તો જે આપણને ફોર્સ લાગે છે તે બધા જ બાજુથી એક સમાન અને નાની ઓછી માત્રામાં આપણને લાગે છે. રાઈટ. અને ઓવરઓલ જો જોઈએ તે સેમ છે. એમાં કોઈ એકેય બાજુ આપણને વધારે ફોર્સ લાગતું નથી, બધી બાજુ આપણને સરખું ફોર્સ લાગે છે. મેં એક્ઝામ્પલ લઈએ તો આપણે બોડી ઇમર્જડ ઇન અ લિક્વિડ, એટલે કોઈ પણ આપણે બોડી છે તેને આપણે લિક્વિડમાં આપણે એમાં ડૂબાડી દઈએ તેમાં આપણને કઈ રીતનો ફોર્સ લાગે છે. સપોઝ કે આપણે બોલ છે એ ડોલમાં નાખીએ તો કઈ રીતનો બોલ ઉપર ફોર્સ લાગે છે. તો કે બધી બાજુથી જેનો પાણી છે એને સરખો પ્રમાણમાં બધી બાજુથી એનો ફોર્સ આપશે. તો એ રીતે આપણે એમાં જે સ્ટ્રેસ છે એને વોલ્યુમ સ્ટ્રેસ કહીએ, જેને આપણે તેને આખી ફૂલ સરફેસ ઉપર તેને ફોર્સ લાગે છે અને બધી બાજુથી સેમ પેલા ફોર્સ લાગે છે. તો તેને આપણે વોલ્યુમ સ્ટ્રેસ કહીએ છીએ. ઇન P is the pressure at the location of the body. The force of the area is the PA directed perpendicular to the area. એટલે કે જે આપણને ફોર્સ લાગે છે એ પરપેન્ડિક્યુલર ડિરેક્શનમાં લાગશે, પણ એ કેવો હશે, બધી સાઈડ સેમ હશે. રાઈટ. તો આપણે આ ફિગરમાં જોઈએ તો ધ ફોર્સ પર યુનિટ એરિયા ઇઝ ધ વોલ્યુમ સ્ટ્રેસ. વન વર્ડ આપણે ડેફિનેશન કહીએ તો ધ ફોર્સ પર યુનિટ એરિયા ઇઝ કોલ્ડ ધ વોલ્યુમ સ્ટ્રેસ. જે આપણે એરિયા છે તેમના પર યુનિટ આપણને જે ફોર્સ લાગે છે એને આપણે વોલ્યુમ સ્ટ્રેસ કહીએ છીએ. આ વોલ્યુમ સ્ટ્રેસમાં આપણને બધી સાઈડથી જે આપણને ફોર્સ લાગે છે તેને આપણે વોલ્યુમ સ્ટ્રેસ કહીએ છીએ. આખા વોલ્યુમ ઉપર જેને સ્ટ્રેસ લાગતું એટલે કે બળ લાગતું હોય. સ્ટ્રેસ મીન્સ ફોર્સ, નથિંગ એની અધર વર્ડ. રાઈટ. સિમ્પલ વી આર ઇન માઇન્ડ કે સ્ટ્રેસ એન્ડ ફોર્સ બોથ આર સેમ. Right. So the volume stress defined as the force F upon A. A means area. તો આપણે આના પ્રેશર પણ આપણે કહી શકીએ. રાઈટ. પર આપણે જે એરિયા છે એના ઉપર જે બળ લાગે છે તેને આપણે પ્રેશર પણ આપણે કહીએ છીએ. તે વોલ્યુમ સ્ટ્રેસ અને પ્રેશર બંને સેમ. તો હવે જે આપણે ફિગરમાં જોઈ શકો છો તેમાં આપણે બધી બાજુથી આપણને ફોર્સ લાગે છે. રાઈટ. કોઈ એક પથ્થર છે તેને આપણે બધી બાજુથી એમાં ફોર્સ લાગે છે. રાઈટ. તો આ બધી જે ફોર્સ લાગે છે તેને આપણે આ વોલ્યુમ સ્ટ્રેસ કહેવામાં આવે છે. ઓકે, થેન્ક યુ.